નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આપણે રીંગણનું ભરથું બનાવી રહ્યા છીએ. તો અહીંયા જાળી મૂકી અને નીચે આપણે મૂકીને શેકી રહ્યા છીએ. જો મિત્રો, રીંગણ શેકાઈ રહ્યા છે અને ધીમે ધીમે શેકાતા જશે એટલે આપણે કાઢતા જઈશું. મિત્રો, આ રીંગણા શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને આપણે એક એક કાઢી રહ્યા છીએ. જો મિત્રો, ઓળા માટે બધી વસ્તુ તૈયાર છે. વટાણા, કોથમીર, લસણની પેસ્ટ, આદુની પેસ્ટ, ટમેટા, આ તમામ વસ્તુઓ આપણે તૈયાર કરીને રાખી છે. હવે આપણે તેલ મૂકશું અને પછી વઘારશું. મિત્રો, આ આપણે 20 થી 25 જણા માટે બનાવીએ છીએ એટલે આટલું તેલ મૂક્યું છે. તમે જેટલું માપ હોય એટલું મૂકી શકો છો. ત્યારબાદ આપણે એમાં રાઈ જીરું નાખી દીધું છે, જોઈ શકો છો તમે. હવે આ હિંગ નાખી છે અને ત્યારબાદ આપણે જે લસણની પેસ્ટ અને આદું છે, હવે સ્વાદ અનુસાર એની અંદર મીઠું અને ધાણા જીરું નાખીએ છીએ. લીલી ડુંગળી, આદુ લસણની પેસ્ટ, મરચાંની પેસ્ટ આપણે બધું અંદર નાખી દીધું છે. હવે એને સારી રીતે સાંતળવા દઈશું. ત્યારબાદ આપણે એમાં ટમેટાં નાખીશું અને ટમેટાં નાખી દીધા છે. અને હવે આપણે એમાં વટાણા અને સ્વાદ અનુસાર મરચું ઉમેરીશું. હવે એને સારી રીતે આપણે પાકવા દઈશું. જો મિત્રો, 15 થી 20 મિનિટ એને પાકવા દઈશું આપણે. મિત્રો, આપણો આ મસાલો તૈયાર છે, પરંતુ તપેલું નાનું છે એટલે હવે આપણે 2 તપેલામાં મસાલા સાથે ઓળો મિક્સ કરી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને ને હવે આપણે ઝાઝી વાર પકાવશું નહીં, માત્ર મિક્સ કરીને 2-5 મિનિટમાં આપણે હવે તૈયાર છે. મેઇન આ મિશ્રણ છે મિત્રો, જે ઓળા માટે ખૂબ જરૂરી છે. તમે ઓળો કહો કે રીંગણનું ભરથું કહો, તો આવા ઇન્ટરેસ્ટિંગ સફરના વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો અને સુંદર મજાનો ઓળો બનીને તૈયાર છે.